હેલો દોસ્તો, તો આજે આપણે બનાવીશું ભરેલા મરચાંની રેસીપી. તો મરચાં બનાવવા માટે મેં 250 ગ્રામ જેટલા મીડિયમ તીખા મરચાં લીધા છે. તો હવે આપણે તેને કટ કરી લઈશું. તો મરચાંને આ રીતે આપણે વચ્ચેથી એક ચીરો આ રીતે કરી લેવાનો છે. તમે જોઈ શકો છો મેં મરચાંનો એક ચીરો કરી લીધો છે. હવે આપણે મરચાંમાં રહેલી નસો અને બિયાને કાઢી લેવાના છે. તો મેં અહીંયા આ રીતે મરચાંમાંથી તેના બિયા આ રીતે કાઢી લીધા છે અને તેની નસો પણ આપણે કાઢી લઈશું. તેમાં આપણા મરચાં તીખા ના બને એટલા માટે. તો આપણે આ રીતે બધા જ મરચાંમાંથી બિયા અને નસોને કાઢી લેવાની છે. તો તમે જોઈ શકો છો મેં બધા બિયા તેમાંથી કાઢી લીધા છે અને આ રીતે તેમાં મરચાંમાં સરસ જગ્યા થઈ ગઈ છે. તો હવે આપણે મરચાંમાં ભરવા માટે મસાલો બનાવી લઈએ. તો મસાલો બનાવવા માટે મેં અહીંયા જીરુંને ખાંડીને લીધું છે 1 ચમચી જેટલું. તેમાં આપણે થોડું મરચું નાખીશું સ્વાદ માટે અને હવે આપણે તેમાં અડધી ચમચી જેટલો હળદર પાવડર નાખીશું. ત્યાર પછી આપણે તેમાં 2 મોટી ચમચી જેટલો ચણાનો લોટ નાખીશું. 2 મોટી ચમચી જેટલો આપણે તેમાં ચણાનો લોટ લઈ લીધો છે અને હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને ત્યાર પછી આપણે તેમાં થોડું તેલ વેડીશું. તેલ અને હવે આપણે તેમાં 1 ડાંકલી જેટલું તેલ લીધું છે અને હવે આને આ રીતે હાથેથી સરસ મિક્સ કરી દેવાનું છે. તો મસાલો આપણો આ રીતે મિક્સ કરવાથી તેમાં તીખું આપણું મરચાં તીખા નથી બનતા એટલા માટે. તો મેં મસાલો અહીંયા સારી રીતે આ રીતે મિક્સ કરી લીધો છે. તો હવે આપણે આ મસાલાને આપણે મરચાંમાં ભરી લઈશું. તો આ રીતે આપણે આ થોડો મસાલો આ રીતે આખા મરચાંમાં આપણે ભરી લેવાનો છે. તમે જોઈ શકો છો કે મેં અહીંયા સારી રીતે આ રીતે મરચાંમાં મસાલો ભરી લીધો છે. આનાથી આપણા મરચાં એકદમ ખાવામાં સ્વાદિષ્ટ બનશે. તો આ રીતે આપણે બધા જ મરચાંને આ રીતે આપણે ભરી લઈશું. આ રીતે સરસ રીતે મરચાંને ભરવાથી તેનો સ્વાદ સારો આવે છે એટલા માટે. તો આ રીતે આપણે હવે બધા જ મરચાંને આપણે તેમાં ભરી લઈશું. તો તમે જોઈ શકો છો દોસ્તો કે મેં અહીંયા બધા જ મરચાંને ભરી લીધા છે. તો હવે આપણે મરચાંને વઘારી લઈશું. તો મરચાંને વઘારવા માટે મેં અહીંયા એક પેનમાં 3 થી 4 મોટી ડાકલી જેટલું તેલ લીધું છે અને તેલને આપણે થોડું ગરમ થવા દઈશું. ત્યાર પછી આપણે તેમાં રાઈ નાખીશું અને રાઈને આપણે સારી રીતે ગરમ થઈ અને ફૂટવા દઈશું. તો રાઈ આપણી સરસ રીતે ગરમ થઈ અને ફૂટવા માંડી છે. તો આપણે રાઈને સારી રીતે ફૂટી જવા દઈશું. તો રાઈ આપણી ફૂટી જાય પછી આપણે તેમાં થોડી હિંગ નાખીશું ચપટી. તો હવે આપણે તેમાં આપણા તૈયાર કરેલા મરચાંને એડ કરી દઈશું. તો મેં અહીંયા બધા જ મરચાંને આ રીતે એડ કરી દીધા છે અને હવે આપણે મરચાંને સારી રીતે મિક્સ કરી દઈશું તેલ સાથે. તો મરચાંને મેં અહીંયા તેલ સાથે સારી રીતે મિક્સ કરી દીધા છે. તમે જોઈ શકો છો કે આપણા મરચાં સારી રીતે તેલ સાથે કોટ થઈ ગયા છે. તો હવે આપણે આને ઢાંકીને 4 થી 5 મિનિટ માટે ધીમા ગેસે ચડવા દઈશું. 4 થી 5 મિનિટ થઈ ગઈ છે અને મેં અહીંયા મરચાંને વચ્ચે 2 થી 3 વખત હલાવ્યા છે વચ્ચે. તેના લીધે આપણા મરચાં ચોટે નહીં નીચે એટલા માટે. તો આપણા મરચાં તૈયાર થઈ ગયા છે. તો દોસ્તો તૈયાર છે આપણા ભરેલા મરચાં ખાવા માટે.